હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? એકદમ મજામાં હશો. તો આપણે પોવર્ટી ગેપ ઇન્ડેક્સ અને પોવર્ટી ગેપ રેશિયો ભણીશું, હેડ કાઉન્ટ રેશિયો ભણીશું. આ બધું શું છે પહેલાં તો એ જોઈ લઈએ. તો કે આ બધી વસ્તુ છે ને ગરીબીના આંક, આપણે માનવ વિકાસ આંક, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક ને એ બધી વસ્તુઓ આપણે જોઈ છે, રાઈટ. તેવી જ રીતે હેડ કાઉન્ટ રેશિયો, પોવર્ટી ગેપ ઇન્ડેક્સ એન્ડ પોવર્ટી ગેપ રેશિયો જેવા વસ્તુઓ પણ ગરીબીને માપવા માટેનો એક રેશિયો છે, ઓર ગરીબીને કાઉન્ટ કરવા માટેના રેશિયો છે. તો કે પહેલું શું છે? હેડ કાઉન્ટ રેશિયો. તો કે ઇન ઇન્ડિયા NSSO, National Sample Survey Organization, conducts various studies on poverty. To study the problem of poverty, NSSO makes surveys on consumption expenditure made by household. એટલે કે શું કે જો આ બધી સ્ટડી છે, આ પોવર્ટી રેશિયો શોધવાનું કામ કોણ કરે છે? NSSO. હવે આ પોવર્ટીનો અભ્યાસ કરવા માટે કરશે શું? તો કે NSSO મેક સર્વેસ ઓન કન્ઝમ્પશન એક્સપેન્ડિચર, એટલે કે સર્વે કરશે કોના પર? કન્ઝમ્પશન એક્સપેન્ડિચર, એટલે કે માણસનો ઘરગથ્થુ ખર્ચ. તો કે માણસ એના ઘર ચલાવવા માટેનું, હાઉસહોલ્ડ રન કરવા માટે ઘરગથ્થુ કેટલો ખર્ચ કરે છે એ કોણ શોધશે? NSSO શોધશે. ઇન ધીસ સર્વેસ હાઉસહોલ્ડ આર આસ્ક હાઉ મચ ઓફ ડિફરન્ટ ગુડ્સ they કન્ઝ્યુમ, અને કઈ કઈ વસ્તુ, કેવા પ્રકારની વસ્તુઓ ખરીદે છે એ પણ NSSO સર્વે કરશે. On the basis of these surveys, NSSO publishes data which states how many persons have monthly per capita consumption expenditure of say rupees 0 to 30, rupees 31 to 50, rupees 51 to 70, etc. By using this distribution, one can estimate how many consume less than the normative poverty line. Such estimates of poverty are also known as head count ratio. એટલે કે શું કરશે? પહેલાં તો જો સમજો, એક એક કરીને પૂછશે કે ભાઈ તમે કેટલા વાપરો છો, તમારા મંથલી એક્સપેન્ડિચર શું છે, કેપિટલ કન્ઝમ્પશન એટલે કે એવી વસ્તુઓ જે કેપિટલ તરીકે ઓળખાતી હોય એનો કન્ઝમ્પશન એક્સપેન્ડિચર શું છે, અને કેટલાથી કેટલા સુધી છે, એટલે કે 0 થી 30 રૂપીઝ યુઝ કરો છો, 31 to 50 રૂપીઝ યુઝ કરો છો, 51 to 70 રૂપીઝ એટસેટ્રા. પછી શું કરવાનું? તો કે એ પ્રમાણે ગરીબીના આંક શોધવાના. કે ભાઈ ગરીબીનો માની લો કે રેશિયો આપણે માની લો કે 50 રાખીએ, કે ગરીબી એટલે શું? તો કે 50ની નીચેવાળાને આપણે ગરીબ ગણી લઈએ છીએ, રાઈટ. તો એ જે 50ની નીચેવાળા ગરીબ ગણીએ ને, તો 50 સુધીના જે લોકો છે નીચેના, એ હેડ કાઉન્ટ રેશિયો પ્રમાણે કોણ થઈ ગયા? ગરીબ થઈ ગયા. તો કે હેડ કાઉન્ટ રેશિયો ઇઝ સિમ્પલી the proportion of number of people below the poverty line in the total population. It is expressed by HP, એટલે કે head count ratio of poverty. જે poverty stands for what? P stands for what? Poverty. Okay, એટલે HP, head count ratio of poverty, is equal to M upon N into 100. કોની વાત? સૂત્રમાં શું છે? M upon N into 100. તો M કોના માટે છે? તો કે નંબર ઓફ પીપલ બિલો પોવર્ટી લાઇન, એટલે કે કેટલા લોકો જે છે એ લોકો ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છે. એન્ડ એન એટલે કે ટોટલ પોપ્યુલેશન. ઓકે, તો આવી રીતે આપણને શું મળશે? હેડ કાઉન્ટ રેશિયો મળશે. હેડ કાઉન્ટ રેશિયો સિમ્પલી મેઝર્સ ધ નંબર ઓફ પુઅર બિલો ધ પોવર્ટી લાઇન. The head count ratio has one defect: it does not show intensity of poverty. જો હેડ કાઉન્ટ રેશિયો શું કરે છે? સિમ્પલી મેઝર્સ ધ નંબર ઓફ પુઅર બિલો ધ પોવર્ટી લાઇન, એટલે સીધી રીતે તમને નંબર મળી જશે કે ભાઈ આપણા દેશમાં આટલા લોકો છે કે જે ગરીબી રેખાથી નીચે જીવે છે. બટ હેડ કાઉન્ટ રેશિયો હેઝ વન ડિફેક્ટ, એટલે કે પણ આ રેશિયો શોધીને જે ગરીબી આપણે શોધીએ છીએ, ગરીબીનો અભ્યાસ કરીએ છીએ, એની અંદર એક ડિફેક્ટ એટલે કે પ્રોબ્લેમ છે. તો શું પ્રોબ્લેમ છે? ઇટ ડઝ નોટ શો ઇન્ટેન્સિટી ઓફ પોવર્ટી, એટલે ગરીબી કેટલા પ્રમાણમાં છે, કેટલી તીવ્ર છે. આપણે નહીં કહેતા કે આટલી બધી તીવ્ર ગરીબી એટલે કે કશું જ ના મળતું હોય, 2 ટાઈમ જમવા હોય તો ચલો નોર્મલ કોઈ બી હોય, બટ કશું એટલે કશું જ ના મળતું હોય, એકદમ ખરાબમાં ખરાબ હાલત હોય, ભૂખ મરવા સુધી આવી ગયા હોય, એને કહેવાય ઇન્ટેન્સિટી. બટ હેડ કાઉન્ટ રેશિયો આ શો કરતું નથી. It does not tell us anything about the income shortfall of the poor. This HCR fails to capture depth of poverty. એટલે કે આ જે ઊંડાઈ છે ગરીબીનું, જે ડેપ્થ કહેવાય ને, એ ગરીબી ક્યાં સુધી છે, કેટલા પ્રમાણમાં છે, કેટલી છે, કેવી રીતે છે, આ બધું હેડ કાઉન્ટ રેશિયો શોધી શકતું નથી.
તો ફર્સ્ટ રેશિયો પત્યો. સેકન્ડ છે પુઅર્ટી ગેપ ઇન્ડેક્સ. જેવું હેડકાઉન્ટ રેશિયો હતો એવું બીજું શું છે? પુઅર્ટી ગેપ ઇન્ડેક્સ. તો કે પુઅર્ટી ગેપ ઇન્ડેક્સ મેઝર્સ ધ ડેપ્થ ઓફ પુઅર્ટી. The poverty gap index adjusts the poverty ratio with the difference between per capita consumption of poor and poverty line expressed as a percentage of the poverty line. તો ફરીથી જોઈએ. જો the poverty gap index measures અંડરલાઈન કરજો ડેપ્થ ઓફ પુઅર્ટી, એટલે કે પુઅર્ટી કેટલી ઊંડાણમાં છે, ગરીબી કેટલી ખતરનાક છે તે સુધીનો ચેક કરશે. The poverty gap index adjusts the poverty ratio with the difference between, જો ડિફરન્સ છે ગરીબી શોધવાનું છે કે રેશિયો શોધવાનું, શું છે તો કે ડિફરન્સ બિટવીન પર કેપિટા કન્ઝમ્પશન ઓફ પુઅર, એટલે કે વ્યક્તિ દીઠ જે માણસ છે વ્યક્તિ દીઠ કેટલો વપરાશ કરે છે ગરીબ એની વાત કરે છે, અને પુઅર્ટી લાઇન એક્સપ્રેસ એઝ અ પર્સન્ટેજ ઓફ ધ પુઅર્ટી લાઇન એક્સપ્રેસ્ડ એઝ અ પર્સન્ટેજ ઓફ ધી પુઅર્ટી લાઇન, એટલે કે સૂત્ર બનશે આનું જે તમને નીચે જોવા મળે છે કે એમાં કશું શોધવાનું હોય છે. શું શોધવાનું છે તો કે પીજીઆઈ શોધવા માટે એમ, એટલે કે નંબર ઓફ પીપલ બિલો પુઅર્ટી લાઇન ઉપર જોયું તો એમ એપોન એન, એની જોડે જો શું છે એક જ મિનિટ, પુઅર્ટી રેશિયો આર એટલે શું કહે છે પુઅર્ટી લાઇન રેશિયો કહે છે, બરાબર છે, ઇન ધ પર્સન્ટેજ એવું કંઈક હશે. આઈ થિંક તમારા પેમ્પલેટમાં તમે જોઈ લેજો, બટ એ આઈ થિંક રેશિયો જ હશે. તો કે એને મલ્ટીપ્લાય કરવાનું, જે ટોટલ પર્સન્ટેજ છે કે આટલા લોકો ગરીબ છે તો એની જોડે પર્સન્ટેજ કરવાનું, ગરીબી રેખાની કેટલા નીચે જીવે છે, બરાબર, ગરીબ તો છે જ આટલા, પણ ગરીબી રેખાની કેટલા નીચે જીવે છે, એટલે પર્સન્ટેજ ગેપ શોધવાની છે કે પુઅર્ટી લાઇનના જે પર્સન્ટેજ છે એમાંથી પર કેપિટા કન્ઝમ્પશન ઓફ પુઅર શું કરી દેવાનું, માઇનસ કરી દેવાનું, પછી આ રેટ મળશે. ઓકે, ગેપ ઇન્ડેક્સ એટલા માટે જે લોકો શું કરશે ગેપ. પછી છે પુઅર્ટી ગેપ રેશિયો. ગેપ છે ફરીથી શોઝ ધ ડિફરન્સ, ફરીથી ડિફરન્સ આવે ને, ડિફરન્સ ક્યારે આવે તો કે જ્યારે કોઈ વસ્તુની ગેપ શોધવાની હોય. ડિફરન્સ બિટવીન પુઅર્ટી લાઇન એન્ડ એવરેજ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર ઓફ ધી પુઅર એઝ અ રેશિયો ઓફ પુઅર્ટી લાઇન. ઇટ ઇઝ એક્સપ્રેસ એઝ ફોલો. આર ઇઝ ઇક્વલ ટુ ઝેડ માઇનસ એક્સપી અપોન ઝેડ. તો ઝેડ શેના માટે છે પુઅર્ટી લાઇન, એટલે કે ગરીબી રેખામાંથી એવરેજ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર ઓફ ધ પુઅર, એટલે કે શું કરવાનું ખબર છે, જો ગરીબી રેખા નીચે કેટલા જીવે છે, માની લો કે 100માંથી 30% લોકો ગરીબી રેખાની નીચે જીવે છે, માનવાની વાત છે. હવે 30 લોકો કંઈક ને કંઈક તો વાપરતા હશે, કંઈક ને કંઈક રૂપિયા તો યુઝ કરતા હશે, કંઈક ને કંઈક કન્ઝમ્પશન એક્સપેન્ડિચર કરતા હશે. તો આ જે કંઈક ને કંઈક કન્ઝમ્પશન એક્સપેન્ડિચર કરી રહ્યા છે, તો આ જે કંઈક ને કંઈક કન્ઝમ્પશન એક્સપેન્ડિચરનું શું કરવાનું, એવરેજ કાઢવાનું, અને જે એવરેજ છે તો પુઅર્ટી લાઇન જે નક્કી કરી છે એમાંથી આ એવરેજને શું કરી દેવાનું, માઇનસ કરવાનું, અને એને જ પુઅર્ટી લાઇન વડે ભાગી કાઢવાનું. તમને શું મળશે તો કે પુઅર્ટી ગેપ રેશિયો મળી જશે. ઓકે, તો 3 વસ્તુ થઈ. કઈ કઈ હતી? હેડકાઉન્ટ રેશિયો, પુઅર્ટી ગેપ ઇન્ડેક્સ એન્ડ પુઅર્ટી ગેપ રેશિયો. ઓકે, તો વેઇટ. ક્વેશ્ચન નંબર 3, ડિસ્કસ ધ એક્સટેન્ટ એન્ડ એસ્ટિમેટ્સ મેગ્નિટ્યુડ. બધું એક જ છે કે ડિસ્કસ ધ એક્સટેન્ટ ઓફ પુઅર્ટી ઇન ઇન્ડિયા, ડિસ્કસ ધ એસ્ટિમેટ્સ ઓફ ઇન્ડિયા, ડિસ્કસ ધ મેગ્નિટ્યુડ ઓફ ઇન્ડિયા, ક્વોન્ટિટી ઓફ ઇન્ડિયા, મતલબ કેટલા પુઅર છે, કેટલી ગરીબી છે એની વાત કરે છે. તો કે સેવરલ ઇકોનોમિસ્ટ એન્ડ ઓર્ગેનાઇઝેશન્સ હેવ ગિવન એસ્ટિમેટ્સ ઓફ પુઅર્ટી ઇન ઇન્ડિયા. લેટ અસ સ્ટડી સમ ઓફ ધ એસ્ટિમેટ્સ. ઓકે, તો કે ફર્સ્ટ છે અકોર્ડિંગ ટુ મિન્હાઝ સ્ટડી. કોણ છે? મિન્હાઝ, જેમ કે ઇકોનોમિક્સ છે એ ગરીબી વિશે થોડીક ચર્ચા અને થોડાક ખ્યાલ આપે. તો એમાં શું છે તો કે કન્સિડરિંગ ધ મિનિમમ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર ઓફ ₹240 પર હેડ પર એનમ. એટલે કે મિન્હાઝ સ્ટડી શું કહે છે કે કન્ઝમ્પશન એક્સપેન્ડિચર દર એનમ, પર એનમ એટલે યર થઈ ગયું, બરાબર, બટ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર પર 240 પર હેડ પર એનમ, પણ આ ક્યારનું છે 1967-68, એટલે એક માણસને એક વર્ષની અંદર ₹240 જોઈએ જીવવા માટે, એવું 1967-68માં કોને બહાર પાડેલું? મિન્હાઝ સ્ટડીએ. અબાઉટ 50% ઓફ પોપ્યુલેશન વોઝ લિવિંગ બિલો પુઅર્ટી લાઇન. હવે સમજો કે ભલે એ વખતે બી, પણ એ વખતે પણ 240ને આપણે ગણવા જતા હતા કે તો બહુ મોટી અમાઉન્ટ નથી થતી, અને મોટી અમાઉન્ટ ના થવા છતાં પણ ઇન્ડિયાની 50%થી ઓછી, એટલે કે 50% જેટલી ગરીબી ત્યાં દેખાતી. ત્યારે 50% લોકો પાસે આટલા બી રૂપિયા હતા નહીં. About 50% of population was living below poverty line.
Further, during the period of 1956, 57 to 67, 68, the proportion of population living below poverty line declined from 65 to 50.6. એટલે 15% લોકોની ગરીબી નીકળી ગઈ. પણ આ કેમ નીકળી હશે ખબર છે? કારણ કે ગરીબીના જે માપવાની રીતોને બધું છે ને બદલી કાઢ્યું. કારણ કે દેશ 15% ગરીબી ગઈ 10 વર્ષની અંદર ઓછી કરી શકે નહીં. બરાબર છે? અમુક પ્રયાસોથી ઉપર આવી શકે, બટ આટલું બધું ન થાય. તો કે અકોર્ડિંગ ટુ એસ્ટિમેટ બાય દાંડેકર એન્ડ રથ, નામ યાદ રાખજો, દાંડેકર એન્ડ રથ. તો કે અકોર્ડિંગ ટુ ધેર ઓપિનિયન, અ પર્સન ઇન ઇન્ડિયા રિક્વાયર્સ એટલીસ્ટ 2250 કેલરીઝ પર ડે. આ તમે 12મા ધોરણની અંદર ભણેલા, ખબર છે કે ભાઈ માણસને જીવવા માટે આટલે કેલરી મળતું ફૂડ મળવું જોઈએ તો એને ગરીબ કહેવાય. એવી રીતે આ છે. કોણે આપ્યું? દાંડેકર એન્ડ રથ. For this, they have suggested minimum consumption expenditure of ₹180 for rural area and 270 for urban area. એટલે કે જે લોકો આટલું ખાવા માટે ગરીબી ગ્રામીણમાં રહેતા હોય તો ₹180 જોઈએ, શહેરોમાં રહેતા હોય તો એ ₹270 જોઈએ. ક્યારે? તો કે 1960-61ની પ્રાઇસ. બરાબર છે. હાવેવર 68-69ની પ્રાઇસ એ બદલાઈ થયું થઈ ગયું તો કે જે 160-180 હતું એ 324 થઈ ગયું અને 270નું 486 થઈ ગયું. On such basis, they have estimated that in 1960-69, about 40% of the rural population and a little more than 50% of urban population were living below poverty line. એટલે કે આટલા એમાં કેટલા બધા ગરીબ હશે, એટલે કે 50% કે એની આજુબાજુના લોકો ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છે. હવે મેઇન છે તો કે એસ્ટિમેશન બાય પ્લાનિંગ કમિશન, એટલે કે આપણું નીતિ આયોગ અને આયોજન પંચ. આમાં તમને આંકડા પણ વ્યવસ્થિત મળશે, આમાં તમને ખ્યાલ પણ વ્યવસ્થિત મળશે ગરીબી માટેનું. તો કે પ્લાનિંગ કમિશન હેઝ ડિફાઇન્ડ પોવર્ટી લાઇન ઓન ધી બેઝિસ ઓફ મિનિમમ કેલરીઝ રિક્વાયરમેન્ટ પર ડે પર પર્સન. એટલે એક માણસને દિવસમાં કેટલું ખાવાનું જોઈએ એની રીતે પ્લાનિંગ કમિશન ગરીબી શોધે છે. એઝ વેલ એઝ મિનિમમ પર કેપિટલ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર પર મંથ, અને મહિનામાં પોતાની લાઈફસ્ટાઈલ માટે કેટલા રૂપિયા ખર્ચે છે તે. ઓકે. According to Planning Commission, a person requires minimum 2400 calories per day in rural areas. આ બી તમે ભણી ગયા હતા. 2100 calories per day in urban areas. એટલે કે 2400 કેલરી ગામડામાં પર્સનને જોઈએ, 2100 કેલરીનું ફૂડ શહેરમાં જોઈએ. તો કે those people who do not get minimum calories requirement or minimum amount of income fall below poverty line. અને જે લોકોને આટલા, એવું સમજો કે આટલું પ્રમાણમાં ખાવાનો કોઈ ખોરાક મળી નથી રહેતો, એ લોકો ગરીબી રેખાની નીચે તેમ કહી શકાય. On the basis of this, Planning Commission has estimated the magnitude of poverty. એટલે કે આના પરથી તમે જોઈ શકો છો કે આપણા દેશની ગરીબી કેટલી છે અને કેટલી ઊંડાણમાં છે. તો કે પ્લાનિંગ કમિશન એસ્ટિમેટ્સ ઓફ પુઅર્ટી પણ આપ્યા જો. નંબર ઓફ પુઅર પીપલ 1973, 74, 83, 94, 94, 45 અને 9, 10માં જોયું. રૂરલ, અર્બન એન્ડ ટોટલ. તો કે નંબર ઓફ પુઅર ઇન મિલિયન, એટલે કે આપણે ત્યાં 2004-5ના આપણે આંકડા જોઈએ તો કે 301.7 મિલિયન, એટલે ગુણ્યા 10 કરો ને આપણે એટલે એટલા લાખ, એટલે કે 3017 લાખ. રાઈટ. તો 3017 લાખ થયા એટલે કેટલા? તો કે 303 કરોડ થાય. 3030 કરોડ, એટલે કે ભારતની 110 કે 112 વખતે જે હતી 1 લાખ કરોડમાંથી 30 કરોડ લોકો શું હતા? તો કે ગરીબી રેખામાં જીવતા હતા, ગરીબી રેખાની નીચે જીવતા હતા. એટલે આપણા દેશના 30-40% લોકો કેવા હતા? ગરીબ હતા. ઓકે. એ રીતે પુઅર્ટી રેશિયો, એટલે કે રૂરલમાં કેટલા લોકો હતા, પછી અર્બનમાં કેટલા હતા, અને બંનેનું ભેગું થઈને કેટલા લોકો જીવે છે એમાંથી ગરીબ છે. રાઈટ. એની વાત કરી છે. કન્ક્લુઝન પરથી ખ્યાલ આવશે. તો કે ઇન 1977-78 about 51% ઓફ ટોટલ પોપ્યુલેશન વોઝ લિવિંગ બિલો પોવર્ટી લાઇન. એટલે કે 77-78 જોઈએ આપણે તો કે જો 77-78 ક્યાં છે? યસ. તો 74 બહુ આપણે જોઈ લઈએ. યસ. તો કે એ વખતે જો 321.3 મિલિયન લોકો શું હતા? ગરીબ હતા. હવે ભાઈ વસ્તી વખતે કેટલી ઓછી હતી? હા, એટલે કે 60-70 કરોડ. તો કે 70-75 કરોડમાંથી 30 કરોડ, એટલે કે 50%ની ઉપર લોકો ગરીબ થઈ ગયા. ભલે નીચે આંકડા ઘટી રહ્યા પણ એ વસ્તી વધે એટલે ગરીબીમાં સુધારો આવ્યો છે. બરાબર. પણ 1977-78માં બહુ ખરાબ હાલત હતી કે 51% લોકો ગરીબી રેખાની નીચે જીવતા હતા. During the period 1977-78 to 1999-2000, the percentage of population living below poverty line declined from 51% to 26%.
Just during this period there was a significant decline in poverty. એટલે કે એ વખતે જે ચેન્જીસ આવ્યા આપણા દેશમાં થોડા ઘણા ફરક આવ્યા તો 51% ગરીબીની જગ્યાએ કેટલા થઈ ગયા 26%. Thus during this period there was a significant decline in poverty. This was due to the implementation of anti-poverty program. એટલે ગરીબી ઘટાડવા માટેના જે પ્રોગ્રામ હતા એના લીધે આ ચેન્જ આવ્યો. In 1999-2000 in India about 26% of people living poverty line એટલે કે 26% હતા. About 1/4 એટલે કે 1/4 બરાબર છે કે 4માંથી એક માણસ શું હતો ગરીબ હતો. પણ 2 1માંથી 4 એક સારું જ કહેવાય. During this period the rural poverty has declined in absolute as well as relative term. During this period rural poverty declined from 53 to 27. એટલે કે દેશમાં જે આર્થિક નીતિઓ સુધારી એના લીધે પણ ગરીબી અડધાની નીચે જતી રહી. અર્બન પોવર્ટી ડિક્લાઇન ફ્રોમ 45% ટુ અબાઉટ 24%. એટલે શહેરી ગરીબી પણ ઘટી. બટ એકચ્યુઅલ નંબર ઓફ પુઅર પીપલ ઇઝ ઇન્ક્રીઝ ઇન અર્બન એરિયા. ધીસ ઇઝ ડ્યુ ટુ ઇન્ક્રીઝિંગ અર્બનાઇઝેશન. એટલે ગામડાના અમીર લોકો પેલું શું કહેવાય કે સારી લાઈફસ્ટાઈલ માટે શહેરોમાં ઘૂસે તો શું થાય એ લોકો પાસે પૈસા છે એટલે ગરીબ તો કહેવાય નહીં. મતલબ અર્બનમાં સંખ્યા વધે તો એની સામે જે પર્સન્ટેજ હોય કે ભાઈ 100 જે પહેલાં 30 ગરીબ હતા તો હવે અમીર બીજા 20 વધ્યા છે તો પર્સન્ટેજમાં ચેન્જ થઈ જાય અને ગરીબીની જે પર્સન્ટેજ 20% હતા એ ઘટીને 15 કે 17 થઈ જાય. એટલે એમ લાગે કે ગરીબી ઘટી બટ રિયલમાં એકચ્યુઅલી એમાં ગરીબોની સંખ્યા શું થઈ ગઈ હોય વધી હોય. And last છે કે in 1999-2000 the percentage of people living below poverty line was 27% in rural area and about 24% in urban area. Thus the incidence of poverty is more in rural area. એટલે કે રૂરલમાં વધારે ગરીબી જોવા મળે છે. ઓકે, ગુડ ડે, મળીએ.